અંદર 0.5% ઝેરવાળો એક ભાગ છે એ મિશ્રણ કરી અને આ મિશ્રણ છે એ રકાબીની અંદર 200-200 ગ્રામ જેટલું અલગ અલગ જગ્યાએ જ્યાં ઉંદરની હલનચલન થાય છે, અવરજવર થાય છે, ત્યાં 20 દિવસ સુધી મૂકવામાં આવે છે. આ દવા છે એ પેટમાં ગયા પછી ઉંદરને આંતરિક રક્તસ્રાવ થાય છે અને એને પ્રાણવાયુની જરૂર પડતા એ ખુલ્લી જગ્યામાં આવીને મૃત્યુ થાય છે. એ આપણે આગલી સાઈડની અંદર જોયું કે આ રીતે ઉંદર છે એ ખુલ્લા વિસ્તારની અંદર આવી અને પછી એ મૃત્યુ પામે છે. પણ આ દવાની ખાસિયત એ છે કે આ રોડાફરીન અને વારાફરીન દવા છે એની અંદર સ્વાદ અને ગંધ હોતી નથી અને એટલા માટે ઉંદર છે એ આ દવા ભેળવેલો ખોરાક ખાઈ જાય છતાં એને એની ખબર પડતી નથી. અહીંયા આ સ્લાઇડની અંદર કેટલાક બજારમાં મળતા વેચાતા આ દવાના પેકેટ છે જેની અંદર આવી ઉંદર નિયંત્રણ માટેની દવાઓ છે એ વેચાય છે. ઝિંક ફોસ્ફાઇડ પછી જેવી રીતે રોડાફરીન વારાફરીન વપરાય છે એ રીતે અત્યારના સમયની અંદર બજારમાં જો વેચાતી હોય તો બ્રોમાડિયોલોન દવા છે એનો ખૂબ ઉપયોગ થાય છે. તેમાં સૌ પ્રથમ પહેલી પદ્ધતિ પ્રમાણે જીવંત દર કેટલા છે અને આ દરની અંદરથી ઉંદરો કેટલી સંખ્યામાં દોડાભાગી કરે છે, આવર જવર કરે છે એનો અંદાજ કાઢવો જરૂરી છે. એવા જીવતા દરો છે એ શોધવાના છે. અને બજારની અંદર આ બ્રોમાડિલોન દવા જે છે એના બિસ્કિટ અથવા વેક્સ કેક છે એ તૈયાર મળે છે. આ દરની આજુબાજુની સાઈડમાં 10 ગ્રામ પ્રમાણે આ દવાઓ છે એ મૂકવામાં આવે છે અને 5 થી 7 દિવસે આ ઉંદર છે એ દવા ખાધા પછી મરી જાય છે અને એ ઉંદર મરેલા ઉંદર છે એને એકત્રિત કરી અને કાં તો દાટી દેવામાં આવે છે અને કાં એને બીજી રીતે એનો નિકાલ કરવામાં આવે છે. ઉપદ્રવ પ્રમાણે ઉંદરનો ઉપદ્રવ કેટલો છે એ જોતાં કેટલા સમયે આ દવાનો ઉપયોગ કરવો અને ઉંદરનું નિયંત્રણ કરવું એ જાણવાનું જરૂર, એના કાર્યક્રમો છે એ હાથ ધરવામાં આવે છે. આ બજારની અંદર મળતી બ્રોમાડિલોન દવાના વેક્સ કેક છે જે જુદા જુદા કલરની અંદર જુદી જુદી શેપમાં અને સાઇઝમાં મળે છે. એટલે જે પરિસ્થિતિની અંદર ઉંદરને મારવાના હોય એનું બાહ્ય વાતાવરણ જોઈને પરિસ્થિતિ જે છે બહાર લીલોતરી હોય અથવા તો બીજી કોઈ ગોડાઉનની વસ્તુ હોય તો એમાં આ પ્રમાણે નાની મોટી કેક છે એ મૂકી અને ઉંદરનું નિયંત્રણ કરવામાં એનો ઉપયોગ કરી શકાય છે. આ ઉંદર છે એ આ બ્રોમાડિલોન કેક છે એને ખાવા માટેની તૈયારી કરે છે અને એનું નિયંત્રણ એ રીતે થઈ શકે છે. એક બીજી પદ્ધતિ પણ છે, વાયુરૂપી વિષથી ઉંદરનું નિયંત્રણ કરી શકાય છે. ખાસ કરીને અનાજ અને એ બધું વસ્તુ સાચવવા માટે ગોડાઉનનો ઉપયોગ થાય છે અને ગોડાઉનની અંદર દવાઓ જો છાંટવામાં આવે અથવા મૂકવામાં આવે તો એ દવા છે એ અનાજની સાથે મિશ્રણ થઈ જાય તો એનો ઉપયોગ કરતી વખતે એની પણ ઝેરી અસર માણસને, પશુઓને થઈ શકે. એટલા માટે ગોડાઉનની અંદર વાયુરૂપી વેશની પદ્ધતિ છે એ તૈયાર કરવામાં આવે છે. આ પદ્ધતિની અંદર એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ જેવી દવા ની ઝેરી ટીકડીઓ છે એ મૂકવામાં આવે છે. આ ટીકડીની અંદરથી જ્યારે એને ખુલ્લી મૂકવામાં આવે છે ત્યારે વાતાવરણની સાથે ટીકડીનો સંપર્ક થતાં એની અંદરથી ફોસ્ફેન નામનો ઝેરી ગેસ છે એ છૂટો પડે છે અને આ ફોસ્ફેન ઝેરી ગેસ છે એ ગોડાઉનની અંદરની હવા છે એને ઝેરી બનાવી દે છે અને તેથી આ ઝેરી હવા છે એ શ્વાસોશ્વાસની અંદર જાય અને ઉંદર છે એ મરી જાય છે. તેથી ગોડાઉનની અંદર મોટું નિયંત્રણ કરવા માટે આ વાયુરૂપી વિષ છે એનો ખૂબ મોટો ઉપયોગ થાય છે. એ જ રીતે જીવતા દરોની અંદર પણ આ ટીકડીઓ છે એ ઊંડે સુધી ભીની અંદર નાખીને અને પછી દરને ઉપરથી ભીની માટીથી બંધ કરી દેવામાં આવે તો અંદર ટીકડીની અંદરથી ગેસ છૂટે છે. એમાં દરની અંદર ઝેરી ગેસ થવાથી આ બધા ઉંદર છે દરની અંદર હોય એ બધા મરી જાય છે અને બીજે દિવસે જ્યારે કેટલાક દર ખુલી ગયા હોય તો એની પ્રોસેસ છે એ બીજે દિવસે કરવામાં આવે છે અને આવી રીતે દરની અંદર જ ઉંદરને ઝેરી ગેસથી મારવાની આ પદ્ધતિ છે. અહીંયા એક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે ઉંદર નિયંત્રણનું કાર્ય છે એ કોઈ એકલ દોકલ ખેડૂતનું નથી, કારણ કે એક ખેડૂત જો ઉંદર નિયંત્રણના પગલાં લેશે તો ઉંદર છે એ દોડીને બીજા ખેતરમાં વયો જશે અથવા તો બીજે વયો જશે. ઉંદર છે એ એક રાતની અંદર 1 થી 1.5 કિલોમીટર સુધી દોડી શકે છે. એટલે
સામૂહિક રીતે ઉંદર નિયંત્રણની ઝુંબેશ ચલાવવી જોઈએ અને બધા જ ખેડૂતોએ એક સાથે આ પ્રકારના પગલાં લેવા જોઈએ. ત્યારે પણ પગલાંની અંદર જે પ્રકારની દવાનો ઉપયોગ કરવો છે એ સામૂહિક રીતે એ નિયંત્રણ કરે તો જ અસરકારક નિયંત્રણ છે એ બની શકે છે. આ એલ્યુમિનિયમ ફોસ્ફાઇડની દવા છે જેનો ઉપયોગ વાયુરૂપી ઝેર તરીકે થાય છે. આ ટીકડી છે એ ખુલ્લા વાતાવરણની અંદર રહેવાથી ઝેરી ગેસ બનાવે છે અને એ ગોડાઉનમાં અથવા તો દરની અંદર નાખવાથી આ ઝેરી ગેસની મદદથી ઉંદરનું નિયંત્રણ કરી શકાય છે. અહીંયા આ સ્લાઇડમાં બતાવાય છે કે આ ટીકડી છે ઝેરી ગેસવાળી ટીકડી એ દરની અંદર નાખવા માટે તૈયારી કરે છે અને દરમાં ટીકડી નાખ્યા પછી એ દરને ભીની માટીથી બંધ કરી દેવું ખાસ જરૂરી છે. હવે ઉંદર છે આપણે અગાઉ ચર્ચા થઈ એ પ્રમાણે ખેતી પાકોમાં નુકસાન કરે છે એ રીતે મરઘામાં પણ નુકસાન કરે છે. મરઘા ઉછેર કેન્દ્રોની અંદર પણ ઉંદરનું નુકસાન છે એ જોવા મળે છે. એટલે આપણે જોઈએ તો મરઘા ઉછેર કેન્દ્રમાં ગોડાઉનમાં મરઘા માટે જે ખોરાક રાખવામાં આવ્યો છે એ ખાઈને ઉંદર છે એ નુકસાન કરે છે. આ ઉંદર છે એ ખાય છે એના કરતાં બગાડ વધારે કરે છે. એ આખા વર્ષની અંદર 8 થી 10 કિલોગ્રામ અનાજ ખાય છે પણ 100 થી 150 કિલોગ્રામ અનાજ બગાડે છે. આ બગાડવામાં અડધું ખાઈને મૂકી દે છે. અનાજની અંદર એના વાળ ભળે છે, એની લીંડી ભળે છે, એનો પેશાબ ભળે છે અને આવી રીતે માણસના ઉપયોગની કે પશુના ઉપયોગની ચીજ વસ્તુઓ છે એનો બગાડ કરે છે. એ જ ઉપરાંત મરઘા ઉછેર કેન્દ્રમાં ઉંદર છે એ ઈંડાને પણ ફોડી નાખે છે. આ સ્લાઇડમાં પણ તમે જોઈ શકો છો કે ઈંડાને ફોડીને અંદરથી રસ ખાઈ જવાનું અથવા તો જીવતા બચ્ચા જે છે નાના નાના બચ્ચા છે એને પણ એ પકડીને બટકા ભરી જાય છે અથવા તો ખેંચીને દરમાં લઈ જાય છે અને એનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. તો આ પરિસ્થિતિમાં પણ ઉંદરનું નિયંત્રણ કરવું એ ખૂબ જરૂરી બાબત બની જાય છે. બ્રોમાડિલોન વેક્સ છે એ એક દર દીઠ 10 ગ્રામ કેક છે એનો ઉપયોગ કરીએ અને 3 માસના ગાળે આ દવાનો ઉપયોગ કરવામાં આવે તો એનું અસરકારક નિયંત્રણ કરી શકાય છે. અને પિંજર દ્વારા પણ ઉંદરને પકડી એને પાણીમાં ડૂબાડી એનો નાશ કરવામાં આવે છે. આ સ્લાઇડમાં આપ જોઈ શકો છો કે પાણીમાં ડૂબાડીને ઉંદરોનો નાશ કર્યો, મરી ગયા છે અને હવે એને જમીનની અંદર દાટીને એનો નાશ કરવાનું બહુ સહેલું બની જાય છે. એક વિડીયો ક્લિપ છે. આ વિડીયો ક્લિપની અંદર રાઈસનું ખેતર છે, ચોખાનું ડાંગરનું ખેતર, એની અંદર ઉંદરનું ઉપદ્રવ કેવી રીતે થાય છે, ઉંદરનું વસ્તી કેવી રીતે વધે છે, આ વસ્તી કેટલી વધે છે, એનું નિયંત્રણ કરવા માટે માણસ છે કેવી રીતે ઉપયોગ કરે છે, આ બધી વસ્તુ આ વિડીયોની અંદર જોવામાં આવશે. Breeding dynamics and habitat preferences. Some species breed regularly, some breed throughout the year, and others breed at very specific times. The rice-field rat, for example, breeds only when the rice is in the reproductive phase. If there is one planting season per year, they have one breeding season. If there are 2, they will have 2. And if they have 3 crops a year, they will have 3 breeding seasons. Female rats are pregnant for 21 days and can mate the day after they give birth. One female can give birth to 3 litters with 12 young per litter during a rice crop, resulting in a total of 36 rats. These young will not breed until the next crop, unless neighboring farmers plant their crops more than 2 weeks apart. This will extend the breeding season, allowing the rats from the first litter to also breed. Therefore, one adult female could potentially give birth to 120 rats in a single rice growing season. Scientists have also been studying where rats live at different times of the year in agricultural landscapes. This then enables them to target rat populations when they have aggregated in easily accessible habitats. Once the ecology of a major pest species is understood, scientists and extension specialists can work closely with farmers to develop ecologically sound,
cost-effective management strategies that fit with usual farming practices, including traditional rat catching methods. Studies in Indonesian and Vietnamese villages have clearly shown that rat populations can be successfully managed if farmers work together as a community, applying their control at the right time and in the right habitats. Such ecologically based actions have also led to a 50% reduction in the use of chemical rodenticides. Effective community actions include keeping irrigation banks less than 30 centimeters wide to make it difficult for rats to build nests. Conducting community campaigns using local methods to control rats within 30 days of planting the crop, which is before the main breeding season for rats in rice fields. These community actions should focus on village gardens, main irrigation channels, and roadsides where the rats gather in small corridors when the land is being plowed in preparation for planting. If control is left later, then rats would have already dispersed throughout the rice crops, making it much more time-consuming and costly to control them over a vast area. Cleaning up any grain spills at harvest and synchronizing planting so that crops are planted within 2 weeks of each other. Rats are highly mobile. They can travel a distance of 1 kilometer a night. If farmers do not act together and only one farmer is effective in controlling rats, then rats will invade his crop from the fields where no control was done. One simple technology added to the armory of rice farmers is a trap and fence system known as the Trap Barrier System, or TBS. Used across much of Southeast Asia, the TBS comprises a plastic fence surrounding a small rice crop planted 2 to 3 weeks earlier than the surrounding crop, with traps set into the plastic. Rats have a very well-developed sense of smell. At night, rats will be attracted to the smell of the early developing rice within the fence. This rice acts as bait. The rats reach the fence and then follow the line of the plastic until they reach a hole, which they enter to reach the rice. They are caught in the trap and removed the next morning. One TBS can protect up to 10 hectares. For smallholder farmers who have less than 2 hectares of rice, the TBS requires community action to share in the cost and daily checking of traps. Therefore, scientists refer to this method as Community Trap Barrier System. This method is very cost-effective for managing rat populations when there are losses of more than 10% in a specific season each year. However, in the lowlands of Myanmar, scientists found that the bandicoot rat, which is the main pest species, is not attracted to the traps in a TBS. Their behavior needs to be better understood, and the weaknesses in their biology need to be identified. Similarly, in the upland rice environments, there is still much to learn about the breeding ecology, habitat use, and patterns of seasonal movements. So one important finding from our research is that it's the breeding of the rodents which are driving the population dynamics in these outbreaks. It is not the normal mortality such as predators that are really driving those populations. So we need to focus then on factors which are going to minimise the breeding of rodents, and this includes synchrony of cropping. And there's also research which is looking at some innovative methods of fertility control. That research results so far is promising, but we still have some more research to do. A deeper knowledge of the ecology of rats will help scientists develop effective ecologically based control of their populations. Armed with this knowledge, scientists can work closely with farmers to advise them when and where to control rats using their traditional catching methods. Farmers would no longer have to rely on expensive and dangerous chemicals that kill other mammals, birds, and predators that eat rats. Such chemicals are a last resort. The key to success in this battle against rats is coordinated community action every year. We need to be constantly vigilant because if we let our guard down,
Then the rats will quickly breed into alarming numbers. આ વિડીયો ક્લિપની અંદર આપણે જોયું તે પ્રમાણે ઉંદરનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય અથવા તો ઉંદર નિયંત્રણ કરવા માટેના પ્રાથમિક પગલાઓ શું છે એની બધી જ ચર્ચાઓ કરવામાં આવી. ઉંદરની અંદર કેટલા બચ્ચાઓને જન્મ મળે છે, એમાંથી કેટલા બચ્ચા જીવે છે, ખેતરની અંદર કેવી રીતે નુકસાન કરે છે, એક રાતની અંદર 1 કિલોમીટરથી વધારે અંતર કાપી અને એ આગળ વધી શકે છે, અને એક ખેતર ઉંદર નિયંત્રણ માટે જો કંઈ પગલાં લે, એક ખેડૂત પગલાં લે તો એ ઉંદર છે એ પોતાનું આ ખેતર છોડીને બીજા ખેતરમાં જતા રહે અને એમ એ મોતના મોંમાંથી બચી જાય છે. દરેક સજીવ માટે ખાસ વસ્તુ અગત્યની એ છે, એક એનો ખોરાક અને એક એનું રહેઠાણ. એટલે ઉંદર માટે પણ એનો સેફ ખોરાક, એકદમ સ્વસ્થ અને જંતુમુક્ત અથવા તો ઝેરમુક્ત ખોરાક અને એની સાથે સાથે એને રક્ષણ આપતું હોય એવું દર, એનું ઘર છે એ ખૂબ જરૂરી છે. જો આ બેમાંથી એક વસ્તુને આપણે અટકાવી શકીએ, કાં તો એને પ્રજનન કરતાં અટકાવી શકીએ, એને ખોરાક ખાતા અટકાવી શકીએ, તો નિશ્ચિતપણે એનું નિયંત્રણ આપણે કરી શકીએ. એટલે આ વિડીયો ક્લિપની અંદર વિદેશોની અંદર ઉંદર નિયંત્રણ માટે જે કંઈ સંશોધનો થાય છે એની એક આછી ઝલક છે એ આપવામાં આવી છે. આપણને બધાને એમ થાય કે ઉંદર માટે શું સંશોધન કરવું, પણ ઉંદર નિયંત્રણ માટે પણ ખૂબ મોટા સંશોધનો છે એ થાય છે. પણ સર્વાનુમતે સંશોધકોએ એવું તારણ આપ્યું છે કે ઉંદરને ઝેરથી મારવાને બદલે એને જો પ્રકાશ પિંજરથી, જે પિંજરની અંદર એને પકડવામાં આવે છે, જેવી રીતે કીટકોને પ્રકાશ પિંજરથી પકડીને મારવામાં આવે છે, એવી રીતે ઉંદરને જો સેફ રીતે પિંજરમાં પકડીને મારવામાં આવે તો એનું ખૂબ સરળ અને ઝેર મુક્ત નિયંત્રણ પદ્ધતિ છે. એટલે સૌથી પહેલાં ખેડૂતોએ છે એ પિંજરનો ઉપયોગ કરવો જોઈએ, વાયુરૂપી ઝેરનો ઉપયોગ કરવો જોઈએ, અને છેવટે જ્યારે ખૂબ નિયંત્રણ વધી જાય, નુકસાન વધી જાય અને ત્યારે એવા ઉંદરની મોટી સંખ્યાને નિયંત્રણમાં લાવવું હોય તો જ અનિવાર્યપણે ઝેરનો ઉપયોગ કરવો જરૂરી છે. એની અંદર પણ ઝિંક ફોસ્ફાઇડ દવાને બદલે રોડાફરીન, વારાફરીન કે બ્રોમોડોલાઇન કેકનો ઉપયોગ કરે. આ બ્રોમોડોલાઇન કેક છે, રોડાફરીન, વારાફરીન છે, એની ખાસિયત એ છે કે એની અંદર કોઈ સુગંધ અથવા તો એની અંદર કોઈ નિશાની મળે એવી ચીજ વસ્તુ નથી, એનો કોઈ ચોક્કસ ટેસ્ટ આવતો નથી. એટલે ઉંદર છે એને ખાય છે ત્યાં સુધી એનો ખ્યાલ નથી આવતો કે હું આ ઝેર ખાઈ રહ્યો છું, અને એટલે એ આવી ઝેરયુક્ત